હવે આગળ વાત કરીએ તો કાયાવરણ ખાતે લકુલી સનાતન સંસ્કૃતિ સંસ્થાન દ્વારા હિન્દુ ગુરુકુળનું ઓપનિંગ સમારંભ યોજાયો. આ સમારોહમાં લકુલીશ સનાતન સંસ્કૃતિ પ્રબોધન અભિયાનના સ્થાપક પૂજ્ય પ્રીતમ મુનિ ગુરુજીના સાનિધ્યમાં યોજવામાં આવ્યું, જેમાં પૂર્વ ધારાસભ્ય સતીશભાઈ પ્રમુખ તેમજ ધર્મેન્દ્રસિંહ વાઘેલા, ધારાસભ્ય વાઘોડિયા ઉપસ્થિત મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા. ત્યારબાદ પૂજ્ય પ્રીતમ મુનિજીએ હિન્દુ સનાતન સંસ્કૃતિના રક્ષણ માટે ભારતમાં 108 ગુરુકુળ સ્થાપિત કરવાનો નિર્ણય કર્યો છે. આ હિન્દુ ગુરુકુળમાં સંસ્કૃતિના વિચારો, મૂલ્યો તેમજ જ્ઞાનની સાથે શારીરિક ક્ષમતા સાથે જોડવામાં આવ્યું છે. તેમજ આ હિન્દુ ગુરુકુળમાં ઘોડેસવારી કેન્દ્ર, રાઇફલ્સ તાલીમ, જૂની અને નવી રમતોમાં તાલીમ જેવા ઘણા શારીરિક તાલીમ કાર્યક્રમો ગુરુકુળ સાથે સંકળાયેલા છે. આ હિન્દુ ગુરુકુળ ખૂબ જ આધુનિક રીતે બનાવવામાં આવ્યું છે. શિક્ષણ માટે સ્માર્ટ બોર્ડ આપવામાં આવ્યા છે, આધુનિક કોમ્પ્યુટર લેબ પણ છે, તેમજ અંગ્રેજી, સંસ્કૃત, હિન્દી ભાષાની તાલીમ UPSC, GPSC, IELTS, આર્મીની પરીક્ષા, તાલીમ યોગા, સ્પર્ધાત્મક રમતની તાલીમ, બંદૂક, તલવાર, લાકડી, શૂટિંગ, ઘોડેસવારી, સ્વિમિંગની તાલીમ, ગાયન, નૃત્યકલાની તાલીમ, વકૃત્વ નાટક, એન્કરિંગ તાલીમ, નાના પાયાના ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગની તાલીમ, ઉપનિષદ, ફિલસૂફી, ઇતિહાસ, ખેતીવાડી, રસોઈ, નિસર્ગોપચારની તાલીમ આપવાનું આયોજન કરવામાં આવ્યું છે. વિદ્યાર્થીઓ સારી રીતે અભ્યાસ કરી શકે તે માટે એરકન્ડિશન એસી હોસ્ટેલ પણ બનાવવામાં આવી છે. તેમજ હાલમાં ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા વધુ વર્ગો મંજૂર કરવામાં આવશે, તેમજ પૂજ્ય પ્રીતમ મુનિજીએ જણાવ્યું છે કે જેની પાસે ધર્મ માટે સમય નથી અને ભવિષ્યમાં સમય જ સમય છે. ઉપરાંત મુનિજીએ ગુરુકુળને તમામ અદ્યતન વ્યવસ્થા સાથે આ હિન્દુ ગુરુકુળ હિન્દુ સમાજને અર્પણ કર્યું. વિજય બારોટ, જેડેશ ટીવી, ડબલ્યુ.